મારી ખાલી કરણિયાની નાગણી ના મારી પંચની મેલડી કોક દી કેવો સમય હોય ને 80 વર્ષની ડોહલી બનીને આવીને ઊભી રહું. કોક દી કેવો સમય હોય તો 9 વર્ષની બાળકી બનીને આવીને ઊભી રહું. અને મારી પંચની મેલડીનો બટા ફરહો રાખજે. કોઈ જાદુગરો બને, કોઈ વિદાગરો બને, કોઈ વાદળા આવીને વાદ માંડે અને ખાલી કરંડીઓ મેકે અને જો હવા વેતની કદાચ જો નાગણી બનીને જો રૂપિયા જેવડી ફેણ નો માંડું ને એ તેથી મને પંચની મેલડીને મને ખોટ લાગી જાય. ઓ મને ખોટ લાગી જાય. ઓ કોઈ જાગતું મહાણિયું હોય, કોઈ બારો ફુતાવર હોય અને મને પંચની મેલડીને અને મને ભાટલાની મને ગેલને હાથ કરજે અને જગતની માલિકા કદાચ તારું જાગતું મહાણિયું જો હું ન કરું ને એ તેથી મને મેલડીને મને ગેરડીને ખોઈ લાગી જાય. ઓ ગેરડીને ખોઈ આ સુનિલ ભાઈ, આ સુનિલ ભાઈ પંચની મેલડીને અને મને ગેલને હાથ કરે અને જો 80 વર્ષની ડોહલી બની ખોખરી લાકડી લઈ અને કદાચ જો પલે પલની જો ખબર કાઢતા જો પાછી પડી જાવ તેથી મને પંચની મેલડી મને ગેલડીને કોઈ લાગી જાય. ઓ જય હો. હવે અમારે એ મારા રૂઠેલા રામને મનાવી કરીએ જ હાથ પગની કર જોડું. ઓ મારી હસની બેઠકો મારી ચામુંડા બાવર પાનાના સોપડાની માલિકા કોઈ ટુકડું પાન્યું હોય અને મારી વસ્તીને મારા પાયખુમાં લઈ અને જો પાયખું બારે કાઢું ને તો મને સોટલાની દેવીને મને સાવણને ખોટ લાગી જાય. મારી નાશ સાવણને ખોટ લાગી જાય.
યુપી દેતી નહીં મારી થોડી ઉડી લૂંટાવા દેતી નહીં મારી માતા ઉડી ટુકડા એકલા બાય તારા પગ ટુકડા પછી તરિયા લઈ ઓલા તાવાની માય પણ જમી ગયો લઈ ઓલો મુગલો પઠાણ પર પાસલી રાઈતે ઓલા મરઘા વિનાની બાંધ કોણ પાડે બેટા 6 મહિનાની રાત જાય અને કદાચ ખબરનું પરુડિયું થાય મધરી રાઈતે જો મુગલના પેટની માલી પર જો કુકડે કુક નો બોલાવું ને એ તો મને માલી બહુ ચંદ બોલે ખોટ લાગી જાય ઓ મને ખોટ લાગી જાય ઓ કોઈ ભૂતિયો વડલો કોઈ જાદુડી જાપડી કોઈ નુરિયો મહાની તારી કામરો દેહની વિદા આવે અને મને પાથર વાળીને હાથ કર અને જો તારા 84 ના ખાતા જો પિયાલા ઘોડે પીર હાઈલી નો દાવ ને એ તો મને પાથર વાળીને ખોટ પડી જાય ઓ એને ખોટ પડી જાય ઓ મારી ગોહિલ ના કુડ બાગલાની દી ઓ મારી ગોહિલ ના કુડ બાગલાની દી મારી વાહિગડા ખરેખર બા હળવદની જગ્યામાં છે એક ગરીબનો મોઘો મહેમાન બની ગઈ છે મારા વિશ્વાસી પહોળા કે મરી
જગ્યા માથે પહોળ્યા છે ને મળે નથી માયા નથી ધન નથી જગત મારા બાપ મોતીની જીવી મારા દાદા જયસિંહની વચલી જોજે હો મારા પાય ખૂના લાયે પહોળાયે વરીદી ઓળતા છે હજી કાલે બોલી ગયા છો મળી તમારી વસ્તીની મારી પર તો આહુડા લોકો છે બડી વાર ગલતી છે કોઈ દી તને આહુડું તને નજરમાં ન આવ્યું જા બેટા તારો ટૂટો વેલો છે ને અને હું બોલી છું મારા કલમે છે એ જગ્યા માથે જો એકલા કદાચ બાવન કરી નો દેખાડું ને તો દુગને આજ કરાચીના જુગને આડવા વારીને મને પાકિસ્તાનના જુગને આડવા વારી મને ઈગડા મને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ પહોળા માથે બધા કોઈ વેરા પડે અને મને બાલાડીને હાથ કરે અને બધા જો કદાચ ખવા વેરની નાગરી બની જો ડેલિયું ખખડાવા નો જાવ ને આ તો મને મોટી વાલી અને મને જયસિંહ વાલી બદલી મને બાલાડીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ હળવદના શમશાનની માલી પર બેઠી છે કાલે આ વસ્તીનો કડુકો ખાઈ જાય છે મારા કલ્પેશિયા શું બોલતો કરે કદાચ તારા હાથ ભવની માલી પર કદાચ ન હોય ડોક્ટરે ના પાડી દીધી હોય વૈદ્ય ના પાડી દીધી હોય તારા કર્મની માલી પર ન હોય
મારી બેલડી માથે વિશ્વાસ રાખજો હું બોલી છું ને બટા કદાચ 9 મહિના 13 દિવસે કદાચ જો જીવના તોડા હોય અને વિધેતાના લેખની મારી પાસે જો મેખ મારી ન આવું ને બટા એક દી તારા મનની શણી જો ન કરી દઉં ને તો મને બેલડીને મને ખોઈ દુનિયાની પત્ની મારી પર મારા કલ્પેશ હુઆ મારા કોહિલ પરિવારની મારી પર કોઈ વાંચો કોઈ વાંચો કદાચ મુઠના ઘા કરે અને કદાચ જો હળવદનો સીમારો ટપો દઉં જો પછાડી મારી નો નાખું ને આ તો મને બેલીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ મરી બોરાએ વનની ઓયાલડી કારણ નિર્ધનિયો હું તો છે ને નિંદર ફેર્યો છે ને પેટ ફેર્યાના કા ઓલા જાણ માણસને નહીં તમારા જાણના પૂરા રાજ પણ આ તો ધર્મની વાતો છે ભાઈ ધર્મની ગતિ જાણતો હોય થોડોક વધારે દુખી હોય લાલાભાઈ ધર્મ છે ને ધર્મના માર્ગે આલો ને ભાઈજી એટલે એના માર્ગની માલિકા કાંટા વાળો માર્ગ છે દુઃખ પડે કસોટી ભોગવવી પડે હે મારી છોટીલાની દેવી મળે જો મારા મધરી રાતના ઓ કારિયા મારા મધરી રાતના ઓ કારિયા એ રાજ ભાંગે મધરી રાતે કોઈ સાંભળવા વાળું ન હોય પણ બટા મારી વસ્તી હાથ કરે કદાચ મારા પહોળાનો હાથ સાંભળી અને ઓલા કારિયાના જેમ હાલા નાખવા આવી હતી ને એટલે કદાચ જો આપણે માં બનીને કદાચ જો માથે હાથ ફેરવવા ન આવું ને એ તેથી મને ચોટીલાની દી મને સાઉન્ડ મને ખોટ લાગી જાય ઓ મને નો આવડા ને મને લૂંટાવતી મને એ આને તો રાત કેવાય ગરીબ કેવાય ક્યાં જાય કેની પાસે ના હુણા પાડવા પણ બેટા
આ સાજન સાપનું મારા પહોળાનું શેરજો સાજન સાપનું મેલીની જાવ અને કદાચ મારા પહોળાનો હાથ આવે અને જો આવી ઊભી ન રહું ને એ તુજે મને લીલવા ડુંગરની દેવીને મને સાઉન્ડ ને ખોય લાગી જાય ઓ સાઉન્ડ ને ખોય લાગી જાય ઓ મારો હાડ શામળી નો ધણી એ અમરી ગરીબની દેવી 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 મને માય જઈને એ મને દુખિયો ટકોરો વાલો મને વાલો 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 મને અજય માને હાથ કરે અને મારી વસ્તીના એ સુખના સકાથી હાવ બને પણ માથે દુઃખના વાદળ ઘેરાય અને કદાચ જો દુઃખની માલિકા ભાગ ન પાડું ને એ તેની માં અજય ને મને ખોટ લાગી જાય ઓ ઓળખવા વાળા વયા ગયા તને મનાવા જય હો જય હો કારણ કે છે ને કે સુખી એ વાવી વાડી જેમાં ઉગા હોય દુખિયા છોડવા પણ જેને લાગી હોય કર્મની કેણીમાં કે ન દેવા દોષ ભાઈ પણ જગતમાં બોલો સુખીઓ સંસાર હોય ને ખાવે પીવે નિંદર કરે પણ ઓલું દુખીઓ માણા હોય ને એને નિંદર નો આવે ભાઈ કહા મારું વાલું જગતમાં કોઈ નો રહ્યું મારું વાલું મારી શંકાલ પરના ટોડાની દેવી એ મારી દેવી મને બાલી મને બહુ સરસ હાથ કરે અને જગતની માલિકા
કોઈ વાંજિયા હોય જગતની માલિકમાં જો તૂટેલો વેલો હોય જો હાથી નો હતો અને બધા નિર્ધનિયા હોય ને કદાચ જો ધનવાર નો બનાવ અને જગતની માલિકમાં જો મારી વસ્તીનો કદાચ ભાગલો ગરીબ છે ને જો ગરીબનો ભાગલો મેલીને જાવ ને એ તેથી મને સંકલ્પના ટોળાની દેવી મને બેસરીને ખોય લાગી જાય ઓ દરિયા વારી વેરું એ મારી મત દરિયા વારી વેરું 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 એ મને માલબાઈ ની મને સિકોતર ને હાથ કરે અને કોઈ મરેલા મળદા હોય અને જગત ની માલિકા મારી સિકોતર નું નામ લઈને બટા કદાચ વધાવવાનો ઘા કરે અને જો મરેલા મળદા હોય ને કદાચ જો હજીવન ન કરું અને જો કરકટીયા કારણ જો દોડાવતા પાસે પડી જાવ ને એ તું મને મતદરિયા વારી વેરું મને સિકોતર ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ મારા કરેલા કામણના હિરના એ અમારા રામના છાયા એ અમારા વીર હનુમાન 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 એ મને રામના છાયા મને વીર હનુમાન ને હાથ કરે અને જો કરેલા કામ આવે જો હેરતા કદાચ જો પાછો પડી જાવ ને એ તું મને માલા બજરંગ ને મને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ તને સમજાવવા વાળા તારી રતિને તારી ગતિને જાણવા વાળા હતા અમારા વડવા વયા ગયા હો અને રતિને તારી ગતિને જાણવા વાળા હતા એ વયા ગયા પણ એવડી જગ્યા માથે ત્રણ પાણાનું ધરમલું માંડ્યું છે પણ ઈદરા બલાની માયા સોળતી મારા નો આવેલા પૂર્ણ સેદારતી યા મારી ગરીબની દેવી એ મારા નો આવડા પહોળા ને જો શેત્રુ અને મારા નો આવડા પહોળા ને જો મારી પાઈકુ મને જો પાઈકુ બારા મેલું ને એ તી મને છોટીલાની દેવી મને સાઉન્ડ ને ખોટ લાગી જાય ઓ સાંભળે લાગી જાય ઓ
ભાગલો મેકીને જો વેગરી જાવ અને મારા ગરીબના પહોળાની એક રાતની માલી બાજુ 4 દાન કબરું કાઢવા નો આવું ને એ કદી મને સોટીલાની દેવી મને સાઉન ને ખોટ લાગી જાય અરે મારું રાખનું ઉપરાણું યા મારી ગરીબની મારા બસલાનો એ ધણી ઓ પટતી વાય મારી મેલડી એ જગતની માલિક બાજુ મારા પહોળાનો ધણીપો મટી જાવ અને કદાચ મને મેલડીને હાથ કરે અને 80 વર્ષની ડોહલી મને જો ખોઈમાં ભાતું લઈ અને જો આપે સંભાળવા નો આવું ને એ દીદી મને ઉગતાના જનાની દેવી મને મેલડીને ખોઈ લાગી જાય ઓ મેલડીને ખોઈ લાગી જાય ઓ હમણે રંગ સોયરું નીલે નરાદી બધા મને દરિયાના લોટની દેવી મને સિંધુડીને હાથ કરે અને જગતની માલિકા કદાચ મારી વસ્તી હાથ કરે અને મારી વસ્તુનો જો ગુંગૈયો ખાલી પડવા દઉં ને તેથી મને દરિયાના લોટની દેવી મને સિંધુડીને ખોઈ લાગી જાય ઓ મને સિંધુડીને ખોઈ લાગી જાય ઓ લાગ્યો લાગ માંડે અને મને હાકરિયા ડોડાની દેવી મને હકતડીને હાથ કરે અને જો લાગ્યો કદાચ જો લાગ પૂરો પડવા દઉં ને એ તેથી મને ધરતીના માયના મનાની દેવી મને વળી આજે કરી શકત ને ખોટ લાગી જાય ઓ આજે કરી સાંભળે લાગી જાય ઓ સાંભળે જય હો જહો કે મારી કાયનું કરું મારું કોયડું મારા દેહના પૂરી દેવ દિવેલ પણ મારો જહાનો જાતો વૈશ મારી ચોટીલાની દેવી મારી સાઉન્ડ સિવાય કોણ રાખે પણ બેટા જગતની માલિકા શું મારા જહા હોશિયાર આહુના પાડસ પણ બેટા ચાંદાના સૂરજના જ્યાં લગી તેજ રહીએ ત્યાં લગી જો અમર નામ રાખે એવો દીકરો ન દઉં ને એ તેથી મને કોટડાના કાંગરાની દેવી મને ચોટીલાની દેવી મને સાઉન્ડ ને ખોટ લાગી જાય ઓ એ મને સાઉન્ડ ને ખોટ લાગી જાય ઓ મારા પહોળા દે મીકને વધેમાં જાય અને જો ચકલી ભમરી વારો કદાચ વેહે લઈ અને જો પલે પલની જો ખબરું નો કાઢું ને એ તેથી મને સોટીલાની દેવી મને સાઉ ને મને ખોટ લાગી જાય ઓ સાઉ ને મને ખોટ લાગી જાય ઓ
મને સોટીલાની દેવી મને સાઉન્ડ ને હાથ કરે અને કદાચ મારી નાયકની મારી પાસે વેણ જાય જો વેણનો વટાવ જવા દઉં ને એ તને મને લીલવા ડુંગરની દેવી મને સાઉન્ડ ને ખોઈ લાગી જાય ઓ સાઉન્ડ ને ખોઈ લાગી જાય ઓ એ હે રે મારી મદરિયા બારી વિરુર મારી વસ્તી કોઈ મુંગૈયો નાખે અને મને દરિયાના લોટની દેવી મને શુક્રને હાથ કરે અને કદાચ જો મારી વસ્તીનો જો મુંગૈયો ખાલી પડવા દઉં ને એ તેથી મને દરિયાના લોટની દેવી મને શુક્રને ખોઈ લાગી જાય ઓ સાંભળે લાગી જાય ઓ સાંભળે મને ઉગતણી મને મેલડીને હાથ કરે અને જગતની માલિકા કદાચ મારી વસ્તીનો પોકાર થાય અને બધામાં કદાચ જાય અને કદાચ જો વગર દોકડાનો કદાચ જો વકીલ નો બની જાવ ને એ તેથી મને ઉગતાના જનાની દેવી મને મેલડીને ખોઈ લાગી જાય ઓ ખોઈ લાગી જાય ઓ વિયો